હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે નાના બાળકોથી લઈને મોટા દરેક જણને ભાવે એવો મમરાનો એક નાસ્તો બનાવશું, જેને મમરાની ચટપટી પણ કહેવામાં આવે છે। આ નાસ્તાને જ્યારે તમને સાંજની હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો, કારણ કે આ નાસ્તો ફક્ત 5 થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। આ મમરાનો નાસ્તો ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ હોય છે। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો એક બાઉલની ઉપર મેં એક મોટો ગરણો મૂકી દીધો છે। એની અંદર આપણે મમરા એડ કરી દઈશું। આ ટોટલ 4 કપ જેટલા મમરા છે, એટલે કે ગ્રામમાં 70 ગ્રામ જેટલા મમરા છે। જે 250 ml વાળો કપ આવે છે એનાથી જ મેં 4 કપ મમરા માપ્યા છે। હવે આ મમરાની ઉપર આપણે થોડું પાણી નાખીને એને સરસ રીતે ધોઈ લેવાના છે, અને એ પછી આપણે એને સાઈડ પર જ મૂકી દઈશું, જેથી એ સરસ રીતે પલળી પણ જાય। ક્યારે પણ બાઉલમાં ડાયરેક્ટ મમરા એડ ના કરો, નહીં તો એનાથી મમરા એકબીજા સાથે ચોંટી જશે, એકદમ લોચા જેવા થઈ જશે। તો મમરા એકદમ અલગ અલગ નહીં રહે। તો એક વખત ફરીથી હું આ જ રીતે સાફ પાણીએ મમરાને ધોઈને આપણે એને ચાળણીમાં જ રહેવા દેવાના છે। તો ફરીથી એક વખત મેં મમરાને સાફ પાણીથી ધોઈ લીધા છે, અને તમે અહીંયા જોઈ શકો છો મમરા એકદમ અલગ અલગ છે, સહેજ પણ ચોંટ્યા નથી। હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ। તો એક ગેસ ઉપર પેન ગરમ કરીને એની અંદર આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન તેલ ઉમેર્યું છે। તેલ થોડુંક ગરમ થઈ જાય તો આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું, અને એને સરસ રીતે આપણે ફૂટવા દઈશું। રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય એ પછી આપણે 1 મોટી ચમચી સિંગદાણા એડ કરીને એને પણ એકાદ મિનિટ શેકી લઈશું। સિંગદાણા જ્યારે સરસ રીતે શેકાઈ જાય ત્યારે આપણે એની અંદર 1 ચમચી સફેદ તલ અને 6 થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું। થોડીક સેકન્ડ પછી આપણે એની અંદર 5 કળી લસણની ઝીણી સમારેલી, 1/4 ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારેલો અને 2 નંગ લીલા મરચાં ઉમેરીને એને પણ આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું। અડધી મિનિટ પછી આપણે એની અંદર ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું, 2 મોટી ચમચી જેટલા એટલે કે 2 ટેબલસ્પૂન જેટલા, અને એને 1 થી 1.5 મિનિટ જ આપણે શેકવાના છે। એકદમ વધારે આપણે એને લાલ નહીં થવા દઈએ। 1 થી 1.5 મિનિટ પછી આપણે એની અંદર ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું, 2 મોટી ચમચી જેટલા। જો તમારે આની અંદર ગાજર, મકાઈ, વટાણા કે કેપ્સિકમ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો। અહીંયા મેં બેઝિક જે શાકભાજી યુઝ થાય છે એ જ લીધા છે। ટામેટાં એડ કર્યા પછી આપણે એની અંદર થોડુંક મીઠું પણ નાખી દઈશું, જેથી ટામેટાં જલ્દી કૂક થઈ જાય। તો અહીંયા હું અડધી પોણી ચમચી જેટલું આની અંદર મીઠું નાખું છું, ભેગું જ મમરાના માપનું પણ નાખી દઉં છું, અને 1 થી 1.5 મિનિટ એને થવા દઈશું। ટામેટાં કૂક થઈ જાય એ પછી આપણે એની અંદર 1/4 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, કારણ કે આપણે લીલું મરચું પણ ઉમેર્યું હતું, એટલે આપણે ફક્ત કલર માટે જ લાલ મરચું લીધું છે। અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીને સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું, અને અડધી મિનિટ સુધી આ મસાલાને પણ આપણે સાંતળી લઈશું, જેથી એમાં સહેજ પણ કચાશ ના રહે। મસાલા જ્યારે સરસ રીતે શેકાઈ જાય ત્યારે આપણે એની અંદર પલાળેલા મમરા ઉમેરી દઈશું। તો મમરા તમે અહીંયા જોઈ શકો છો એકદમ અલગ અલગ છે, કારણ કે આપણે એને ગળણીમાં જ પલાળ્યા હતા અને એમાં જ એને આપણે સ્ટ્રેન થવા દીધા હતા। ડાયરેક્ટ બાઉલમાં ક્યારેય મમરા નહીં પલાળવાના, નહીં તો એકદમ લોચા જેવા થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે। તો હવે આને સરસ રીતે આપણે એક વખત મિક્સ કરી લઈશું। બધું સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે અડધી ચમચી ખાંડ અને 1 મોટી ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું। લીંબુ અને ખાંડ એડ કરવાથી ખાટો મીઠો ટેસ્ટ આવશે, અને હવે આને મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે હજી કૂક કરીશું। હવે આપણો મમરાનો નાસ્તો બનીને તૈયાર છે। તો લાસ્ટમાં આપણે થોડાક આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને આને સર્વ કરી લઈશું। તમે જોઈ લીધું ને કે આને બનાવવું કેટલું સરળ છે, અને ખાવામાં પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। પણ તમારે આને તરત બનાવીને તરત જ ખાવાનું છે। જો તમે એને થોડી વાર રાખ્યા પછી ખાશો તો એ ટેસ્ટમાં એટલું સારું નહીં લાગે। તો ફ્રેન્ડ્સ, આમાં થોડુંક ક્રન્ચીનેસ લાવવા માટે તમે થોડીક ઝીણી સેવ પણ એની અંદર નાખીને એને ખાઈ શકો છો। તો મેં એને સેવ અને લીલા ધાણાથી ગાર્નિશ કર્યું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।